કમ્પ્લીટ કરજો સર. ગુમાનની વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 કોમર્સ અર્થશાસ્ત્ર વિષયનો છેલ્લો પાઠ પાઠ 11 ભારતમાં ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્ન એના વિશે અભ્યાસ કરશું. એટલે આ પાઠની અત્યાર સુધીના જે કે અર્થશાસ્ત્રના પાઠો ભણ્યા એની અંદર ખેતી, ઉદ્યોગ, વેપાર, વાણિજ્ય, વસ્તી, ગરીબી, બેકારી આ બધી વસ્તુ આપણે સમજ્યા. પણ ત્યાર પછી આ પાઠમાં આપણે એ વિશે લેવાનું છે કે જેમ જેમ દેશનો વિકાસ થતો જીવો તેમ તેમ વિશ્વના દેશોનો વિકાસ થતો જીવો તેમ તેમ દેશના સારી અસરોની સાથે સાથે એની ખરાબ અસરો પણ ઉદભવવા લાગી અને એના નિવારણ અર્થે સરકારશ્રીની તેમજ અર્થશાસ્ત્રીઓ, પર્યાવરણ પ્રેમીઓ, સમાજશાસ્ત્રીઓ આવા બધા જ નિષ્ણાતોએ મળી અને દેશના અર્થતંત્રની ખરાબ અસરોને દૂર કરવા માટે અનેકવિધ પગલાં ભર્યા હતા, જેના કારણે દેશના અર્થતંત્રમાં અનેક નવી સમસ્યાઓ સર્જાઈ. એ સમસ્યાઓમાં શહેરીકરણની સમસ્યા હોય, સ્થળાંતરની સમસ્યા હોય કે ઔદ્યોગિકરણની સમસ્યા હોય કે સામાજિક સમસ્યા હોય, આ બધી સમસ્યાઓ વિશે આપણે શીખી ગયા. હવે આ પાઠની અંદર આપણે પહેલા સ્થળાંતરને કારણે થતી શહેરીકરણની પ્રક્રિયા આ વિશે આ પાઠમાં ગણશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની શરૂઆતની પ્રસ્તાવનાથી કરી તો આપણે જાણીશું કે ઈસવીસન 1991 પછી દેશની અંદર ઘરખમ ફેરફાર દેશના અર્થતંત્રની અંદર કરવામાં આવ્યો, જેને આપણે આર્થિક સુધારા તરીકે ઓળખીએ છીએ. એટલે કે આર્થિક સુધારામાં ખાનગીકરણ, વૈશ્વિકીકરણ અને ઉદારીકરણથી લઈ અને દેશના અર્થતંત્રમાં આર્થિક સુધારા કર્યા, જે ધોરણ 11ની અંદર આપણે આનો અભ્યાસ ઊંડાણપૂર્વક કર્યો. જૂના અભ્યાસક્રમની અંદર આના બારમા ધોરણની અંદર આના ભાગ ભણવામાં આવતા હતા, સ્થળાંતર અને શહેરીકરણના અલગ અલગ ભાગ. હવે અહીંયા એના ભાગ એક ભાગ 11માં, એક ભાગ 12માં આ રીતે રૂપાંતર કર્યું. એટલે કે આ પાઠમાં સ્થળાંતર અને શહેરીકરણ, ખાનગીકરણ, ઉદારીકરણ, વૈશ્વિકીકરણ જે 12મા ધોરણમાં ભણવામાં આવતો હતો, હવે એ 11મા ધોરણમાં એક પાઠને દાખલ કરી દીધો અને એ ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણને કારણે દેશની અંદર બે મોટી સમસ્યા સર્જાઈ. એક સ્થળાંતરની પ્રક્રિયા અને બીજી શહેરીકરણની પ્રક્રિયા. એટલે કે સામાન્ય દ્રષ્ટિએ જોઈએ તો આપણે આગળ પણ ભણી ગયા છીએ કે શહેરીકરણ અને ઔદ્યોગિકરણ બંને એકબીજાના હાથ ઝાલીને આગળ વધતી પ્રક્રિયા છે, આવું આપણા અર્થશાસ્ત્રીઓ માને છે. એટલે કે એના અંદાજ પ્રમાણે જોઈ તો આર્થિક સુધારા કરવામાં આવ્યા, એટલે કે ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણની પ્રક્રિયા નીતિ અપનાવવામાં આવી, જેના પરિણામ સ્વરૂપ દેશમાં ઔદ્યોગિકરણની પ્રક્રિયાએ વેગ પકડ્યો. જેમ જેમ ઔદ્યોગિકરણની પ્રક્રિયાએ વેગ પકડ્યો, આપણે ઉદ્યોગ ક્ષેત્રના પાઠમાં શીખી ગયા કે જેમ જેમ દેશનો વિકાસ થતો ગયો તેમ તેમ દેશમાં ઔદ્યોગિકરણની પ્રક્રિયાએ વેગ પકડ્યો હતો. પણ આર્થિક સુધારા પછી ખાનગીકરણ, વૈશ્વિકીકરણ અને ઉદારીકરણની નીતિ અપનાવવાની કારણે ભારતમાં ઔદ્યોગિકરણની પ્રક્રિયા અતિ તીવ્ર ગતિ આગળ વધી. એટલે તો દેશમાં ઔદ્યોગિકરણની પ્રક્રિયા વધતા ઉદ્યોગોની સંખ્યા વધવા લાગી, જેનું પરિણામ સ્વરૂપ ઉદ્યોગીકરણની સંખ્યા વધવાથી સ્થળાંતરની પ્રક્રિયા શરૂ થઈ અને સ્થળાંતરના પરિણામ સ્વરૂપ શહેરીકરણની પ્રક્રિયા શરૂ થઈ. તો આ બધી વિગતો આપણે આ પાઠની અંદર સ્ટેપ બાય સ્ટેપ ઊંડાણપૂર્વક સમજવું કે કેવી રીતે આ આર્થિક સુધારોને પરિણામ સ્વરૂપ દેશમાં ઔદ્યોગિકરણની પ્રક્રિયા થઈ અને ઔદ્યોગિકરણની પ્રક્રિયાને કારણે સ્થળાંતરની પ્રક્રિયા થઈ અને સ્થળાંતરની પ્રક્રિયાને કારણે શહેરીકરણની પ્રક્રિયા થઈ. આ ત્રણેય પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ એક સાથે એકબીજા સાથે જોડાયેલી છે. એટલે કે પહેલા ઔદ્યોગિકરણ થયું, જેના પરિણામ સ્વરૂપ
स्थानांतर थी अने स्थानांतर ने कारणे शहरीकरण थयुं अने शहरीकरण थवाथी जीव लोकोनी जीवन शैलीमां पोताना व्यवसायमां पोताना धंधामां एकदम परिवर्तन आव्युं छे। तो आ प्रक्रिया ए आ पाठमां प्रस्तावनामां भणशुं। सौ प्रथम आनी प्रस्तावनामां लई तो स्थळांतर के एटले शुं, पछी भणशुं शहरीकरण एटले शुं। तो आ पाठनी अंदर सामान्य रीते आर्थिक सुधारो थवाथी त्रण परिबळो वेग पेटो, એમાં પહેલું પરિબળ જો કોઈ હોય તો એ સ્થળાંતર છે। સ્થળાંતર એટલે શું? તો એક જગ્યાએથી બીજી જગ્યાએ લાંબો સમય માટે વસવાટ કરે એને સ્થળાંતર કહેવાય। સ્થળાંતર શબ્દને રૂખા પાડી તો સ્થળ અંતર, એક સ્થળેથી બીજા સ્થળે જવાની પ્રક્રિયા, આને સ્થળાંતર કહેવાય। પણ સામાન્ય રીતે આ સ્થળાંતરની વ્યાખ્યા સંપૂર્ણ સાચી નથી। વાસ્તવિક સ્થળાંતર એટલે શું? એક જગ્યાથી બીજી જગ્યાએ તમે સવારે જાઓ અને સાંજે પાછા આવતા તો આને સ્થળાંતર ન કહેવાય, પણ આને અપડાઉન કહેવાય। સ્થળાંતર કોની કહેવાય? તો એક જગ્યાએથી બીજી જગ્યાએ લાંબો સમય માપી જાઓ છો, એટલે કે એક મહિનાથી વધુ, બે મહિના, ત્રણ મહિના, બાર મહિના, છ મહિના, બાર મહિના, વર્ષ, બે વર્ષ અથવા કાયમી ધોરણે લાંબો સમય સુધી તમે એક જગ્યાથી બીજી જગ્યાએ જતા હો તો આને સ્થળાંતર કહેવાય। તો આ સ્થળાંતરની વ્યાખ્યાઓ આપણે આ પાઠમાં ભણીશું। ત્યાર પછી આવે છે શહેરીકરણ। તો શહેરીકરણ એટલે શું? તો કે શહેરીકરણનો મતલબ થાય શહેરોના કદ અને શહેરોની સંખ્યામાં થતો વધારો। શહેરોનો કદ એટલે કે મૂળ શહેર છે એ શહેરમાં વસ્તી વધતા એનો વિસ્તાર વધતો જાય અને શહેરનું કદમાં થતો વધારો કહેવાય, અને શહેરોની સંખ્યામાં થતો વધારો એટલે એ કાયદા પ્રમાણે અમુક ગામડાઓની વસ્તી ગ્રામ્ય મર્યાદા કરતા વધી જાય, એટલે કે લગભગ ગણી તો 5000 કે તેથી વધુ વસ્તીવાળું ગામ થાય તો એનું સંચાલન કરવું ગ્રામ પંચાયત માટે મુશ્કેલ હોય છે। તો આવા 5000 કે તેથી વધુ વસ્તીવાળા ગામડાઓ હોય તો એવા ગામડાઓનું સમયાનુસાર તાલુકામાં રૂપાંતર કરવામાં આવે, એટલે કે શહેરમાં રૂપાંતર કરવામાં આવે। તો આવી રીતે શહેરોની સંખ્યામાં પણ વધારો થાય છે। તો આ શહેરી આને શહેરીકરણ કહેવાય, જેને વિશે ઊંડાણપૂર્વક આપણે આના આ પાઠમાં સ્ટેપ બાય સ્ટેપ ભણીશું। ત્યાર પછી આંતરવાર્તાકીય સુવિધાઓ, એટલે કે સ્થળાંતર થવાની કારણે શહેરીકરણ વધ્યું અને શહેરીકરણ વધવાની કારણે આંતરમાળખાકીય સુવિધાઓમાં વધારો થયો। અને આંતરમાળખાકીય સુવિધાઓ એટલે કે શિક્ષણ, આરોગ્ય, તાલીમ, વ્યવસાય, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, ઉર્જા સ્ત્રોત, વીમો, બેન્કિંગ, શિક્ષણ, તાલીમ, સંશોધન, શોધખોળ અને રેસિડન્ટ જીવન ધોરણની પદ્ધતિ, આ બધામાં મનોરંજન ક્ષેત્ર, સાંસ્કૃતિક ક્ષેત્ર, આમાં જે સુધારો થાય છે, આ સગવડતામાં જે વધારો થાય છે એને આંતરમાળખાકીય સુવિધા કહેવાય। એટલે કે આંતરમાળખું, આપણા માળખા આંતરિક માળખાને મદદરૂપ થતી સેવાઓ એને આંતરમાળખું કહેવાય। તો આ ત્રણેયમાં સુધારો વધારો થતો ગઈ એ આપણે આ પાઠમાં ભણશું। તો સૌ પ્રથમ આ પાઠની અંદર પ્રસ્તાવનાના મુદ્દામાં આપણે સ્થળાંતર, શહેરીકરણ અને આંતરમાળખાકીય સુવિધાઓ કોના કારણે વધી એ વિશે આપણે સમજ્યા। હવે આ પાઠની અંદર શરૂઆત આપણે સ્થળાંતરથી કરશું। એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની અંદર, આ વિડીયોની અંદર માત્ર સ્થળાંતર, સ્થળાંતરનો અર્થ, સ્થળાંતરની વ્યાખ્યા, સ્થળાંતરના પ્રકારો, એના પેટા પ્રકારો, આના વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કરશું। ત્યાર પછી સ્થળાંતરના કારણો આના પછીના વિડીયોમાં લઈશું, પછી એની અસરો લઈશું, પછી શહેરીકરણ એની અસરો, આ માળખું આપણે આ પાઠમાં આટલું ભણવાનું છે। તો હવે સૌ પ્રથમ જોઈશું સ્થળાંતર। સ્થળાંતર એટલે શું? તો એનો સામાન્ય અર્થ શું થયો સ્થળાંતરનો? કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લાંબો સમય સુધી વસવાટ કરવાની પ્રક્રિયા એટલે સ્થળાંતર। બીજા અર્થમાં જોઈએ તો એક સ્થળેથી બીજા સ્થળે
લાંબો સમય સુધી વસવાટ કરવો એટલે સ્થળાંતર. સ્થળાંતરનો આ અર્થ પણ વેખ્યા આ અર્થ ઉપરથી થાય. સ્થળ એટલે વિસ્તાર, પણ વેખ્યા એ અર્થથી થોડું ઉમેરીને બોલે છે. આપણે કહીએ કે સોનામાં સુગંધ ભેળવી, એમ અર્થની અંદર સુગંધ ભળે એટલે એની વેખ્યા બની જાય. સુગંધ વગરનો અર્થ એ સામાન્ય ખ્યાલ આપે છે, પણ એમાં રહસ્યમય વાતને ઉમેરી એટલે એ અર્થ વેખ્યામાં રૂપાંતર થાય છે. એટલે કે પહેલા અર્થ ગણો, પછી એની વેખ્યા સમજો. જ્યાં સુધી તમને અર્થ ન સમજાય ત્યાં સુધી વેખ્યા ન સમજાય, જ્યાં સુધી વેખ્યા ન સમજાય ત્યાં સુધીના કારણો અને પ્રકારો ન સમજાય. એટલે અર્થ અને વેખ્યા તો સમજવી ખૂબ જ જરૂરી છે. તો એમાં પહેલા આપણે અર્થ લીધો કે અર્થ શું કહે છે, કે સ્થળાંતર એટલે એક સ્થળેથી બીજા સ્થળે લાંબો સમય સુધી વસવાટ કરવાની પ્રક્રિયા એટલે સ્થળાંતર. તો આ ઉપરથી એવું તારણ મળે કે વ્યક્તિ કોઈ પણ કારણોસર પોતાના વતનથી દૂર લાંબો સમય સુધી અન્ય સ્થળે વસવાટ કરે છે. આ અર્થ બતાવે છે. જેને વેખ્યા આ વાતને થોડી ઊંડાણપૂર્વક બતાવે છે કે વેખ્યા એ સ્થળાંતરનું કારણ બતાવે છે. તો કે વેખ્યા શું કહે છે, કે સ્થળાંતર એટલે શું, તો કે કોઈ પણ વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે લાંબો સમય માટે એટલે કે પોતાના વતનથી દૂર દેશમાં કે વિદેશમાં નોકરી ધંધો વ્યવસાય કરવા માટે અથવા જીવન ધોરણને સુધારવા માટે લાંબો સમય સુધી વસવાટ કરવો, આને સ્થળાંતર કહેવાય. તો વેખ્યા એ ખૂબ જ ઊંડાણપૂર્વકની વાત કરી. એટલે કે આ વેખ્યા છે એ વેખ્યામાં એવી વાત સુધી કે જ્યારે કોઈ વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે એટલે કે પોતાના વતનથી દૂર દેશમાં કે વિદેશમાં નોકરી વ્યવસાય ધંધો કે વધુ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે વસવાટ કરે છે, આને સ્થળાંતર કહેવાય છે. તો આ વ્યાખ્યા ઉપરથી એના તારણ મળે. પહેલા વ્યાખ્યા સમજાવું કે વ્યાખ્યા શું કહેવા માંગી, એકવાર યાદ કરી લો પછી એના ભાગ પાડી. પહેલું, કોઈ એક વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે એટલે કે વતનથી દૂર દેશમાં કે વિદેશમાં નોકરી ધંધો વ્યવસાય કે વધુ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે વસવાટ કરે તો આને સ્થળાંતર કહેવાય. તો આ એની વ્યાખ્યા થઈ. હવે આ વ્યાખ્યામાંથી બે તારણ મળ્યા. પહેલું તારણ એ મળ્યું કે વ્યક્તિ વતનથી દૂર દેશમાં કે વિદેશમાં લાંબો સમય સુધી વસવાટ કરે છે, આ વ્યાખ્યા પરથી સ્પષ્ટ થાય. બીજો તારણ શું મળ્યું કે સ્થળાંતર કરવા માટેનો મુખ્ય ઉદ્દેશ એનો નોકરી ધંધો વ્યવસાય કે સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવાનું હોય છે. એટલે કે આ બે જ કારણે વ્યક્તિ પોતાના વતનથી દૂર જવાનું પસંદ કરે છે. આપણે જાણીશું કે જેમ જેમ દેશનો વિકાસ થતો જાય છે તેમ તેમ ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણનું પ્રમાણ વધે છે. સ્થળાંતરની મૂળ શરૂઆત ગામડેથી શહેરોમાં થઈ. કેવી રીતે થઈ એ પણ સામાન્ય રીતે ગામડાઓમાં શિક્ષણ હોય, દેશનો વિકાસ થયો એટલે શિક્ષણ હોય, ગામડાના લોકો પણ શિક્ષણ લેતા થયા. એટલે કે દેશનો જેમ જેમ વિકાસ થતો જુઓ તેમ તેમ તમામ સેવાઓની સાથે સાથે શિક્ષણનું પ્રમાણ વધવા લાગ્યું. પરિણામે શિક્ષણ મેળવનારા વર્ગની સંખ્યા વધી. એટલે કે હવે શહેરો જ નહીં પણ ગામડાઓના લોકો પણ શહેરો શિક્ષણ લેવા લાગ્યા, જેને કારણે ગ્રામીણ વિસ્તારમાં નવી પેઢી છે એ ઉચ્ચ શિક્ષણ ઉચ્ચ ડિગ્રી મેળવવા લાગી. એટલે કે સારી એવી શૈક્ષણિક લાયકાત પ્રાપ્ત કરવા લાગી. પરંતુ પોતાની શૈક્ષણિક લાયકાત પ્રમાણે અને પોતાની આવડત પ્રમાણે પોતાના વતનમાં કે પોતાના વતન નજીક એને કામ મળતું નથી. દાખલા તરીકે સારી એવી પૂર્ણ ક્વોલિફાઈડ વ્યક્તિ હોય તો પણ, અને ગામડાનો છોકરો પૂર્ણ ક્વોલિફાઈડ હોય પરંતુ પોતાની લાયકાત પ્રમાણે એને પોતાના ગામને કામ ન મળે એ સ્વાભાવિક છે. તો એ વ્યક્તિ પોતાના ગામથી દૂર એટલે કે શહેરોમાં જવાનું પસંદ કરશે. અને કદાચ પોતાના વતનમાં કામ મળે ખરું, ગ્રામીણ વિસ્તારમાં કામ મળે ખરું, પણ જે કામમાં એને પગાર મળે છે એ પગાર એની લાયકાત અને આવડત પ્રમાણે ખૂબ જ ઓછો હોય છે. એટલે કે ગામડાનો વ્યક્તિ ગામડું કરતાં શહેરોમાં જાય તો એ જ પગારમાં એની એવી જ
વ્યવસાયને સારો એવો પગાર ધોરણની આવક મળે છે એટલે કે ગામડાનો ભણેલગણેલ વ્યક્તિને પોતાની શૈક્ષણિક લાયકાત પ્રમાણે કામ પોતાના વતનમાં ન મળતું હોવાને કારણે પોતાના વતનથી દૂર જ્યાં એને કામ મળે ત્યાં પોતે જાય છે શરૂઆતમાં પોતે અપડાઉન કરતો હોય સમય જતાં અપડાઉન કરવાનું બંધ કરી અહીંયા પોતાનું ભાડાનું મકાન રાખી લેવા લાગે અને જેમ જેમ એની આવક વધતી જાય તેમ તેમ એ વ્યક્તિ એ ભાડાના મકાનની જગ્યાએ પોતાનું ઘરનું મકાન બનાવીને કાયમી વસવાટ કરે છે તો આવી રીતે પહેલાં પોતે એકલો જાય છે પોતે પોતાના સંપૂર્ણ કુટુંબ પરિવારને સાથે લઈને જાય છે આવી રીતે સ્થળાંતરની પ્રક્રિયા થાય છે તો સ્થળાંતરની પ્રક્રિયાનો મુખ્ય ઉદ્દેશ આજીવિકાનો છે અને સ્થળાંતર પાછળનું મૂળ કારણ એ આપણી શૈક્ષણિક લાયકાતના પરિણામ સ્વરૂપ સ્થળાંતરની પ્રક્રિયા વધે છે તો હવે આ પાઠની અંદર સ્થળાંતરના પ્રકારો વિશે જોઈશું તો સ્થળાંતરના મુખ્ય બે પ્રકારો સ્થળ આધારિત સ્થળાંતર અને કારણ આધારિત સ્થળાંતર તો સ્થળ આધારિત સ્થળાંતર કોને કહેવાય તો સ્થળ આધારિત સ્થળાંતર એટલે એક સ્થળેથી બીજા સ્થળે રોજી રોટી મેળવવા જાય એ સ્થળાંતર સ્થળ આધારિત કહેવાય તો સ્થળ આધારિત સ્થળાંતરના મુખ્ય બે પ્રકાર છે આંતરિક સ્થળાંતર અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર તો પહેલા વાત કરી આંતરિક સ્થળાંતર કોને તો દેશની અંદર જ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અથવા એક શહેરમાંથી બીજા શહેરમાં અથવા એક ગામમાંથી બીજા ગામમાં અથવા ગામડાઓમાંથી શહેરોમાં જે લોકો સ્થળાંતર કરે છે એને આંતરિક સ્થળાંતર કહેવાય છે આવું સ્થળાંતર એક ભૌગોલિક સ્થળાંતર કહેવાય એટલે કે આવા સ્થળાંતરમાં મોટા ભાગના લોકો ગામડાઓમાંથી શહેરોમાં આ પ્રકારનું સ્થળાંતર વધારે જોવા મળ્યું એટલે કે સ્થળાંતર કેવી રીતે થાય છે આંતરિક સ્થળાંતર તો કે નાના ગામમાંથી મોટા ગામમાં લોકો જાય છે અથવા ગામડાઓમાંથી શહેરોમાં જાય છે નાના શહેરોમાંથી મોટા શહેરોમાં જાય છે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય છે આવી રીતે મોટા ભાગનું સ્થળાંતર થતું હોય છે એને આંતરિક સ્થળાંતર કહેવાય કે દેશની સરહદની અંદર સ્થળાંતર થાય દાખલા તરીકે હળવદનો વ્યક્તિ અમદાવાદ નોકરી ધંધો કરવા જાય તો એ આંતરિક સ્થળાંતર છે ભારતના ગામડાનો લોકો શહેરોમાં રોજી રોટી કમાવા જાય પછી કાયમી સ્થળાંતર થઈ જાય એને પણ આંતરિક સ્થળાંતર કહેવાય એવી જ રીતે એક રાજ્ય ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાંથી મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં લોકોનું સ્થળાંતર થાય તો આ સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવાય એવી જ રીતે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કોને કહેવાય તો કે એક દેશમાંથી બીજા દેશમાં નોકરી ધંધો વ્યવસાય કરવા માટે કે ઊંચી જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે વ્યક્તિ જાય એને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય છે ભારતમાં આંતરિક સ્થળાંતરની સાથે સાથે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર પણ આથી અનાથી કાઢી ચાલી રહ્યા છે ભારતના પહેલા આઝાદી પહેલા ગુજરાતના લોકો આફ્રિકા ખંડની અંદર અન્ય દેશોમાં પોતે વેપાર કરવા માટે જતા હતા એ જ રીતે કર્ણાટક કેરળના લોકો આરબ દેશોની અંદર પણ વેપાર ધંધો કરવા માટે જતા હતા આવી રીતે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર પ્રાચીન કાળમાં પણ થતું પણ આવું સ્થળાંતર સામાન્ય હતું અત્યારે જોઈએ તો ભારતમાં હાલ ખાસ કરીને ગુજરાત કેરળ જેવા રાજ્યની અંદર મોટા ભાગે આંતરરાષ્ટ્રીય સ્થળાંતરનું પ્રમાણ સૌથી વધારે થઈ ગયું છે એટલે કે ગુજરાતના ઘણા ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ છે વડોદરા છે સુરત છે આ બધા શહેરના મોટા ભાગના ઉદ્યોગપતિ કે મોટા ભાગનો વર્ગ અમેરિકા કે ઇંગ્લેન્ડ જેવા દેશની અંદર નોકરી ધંધો કરવા માટે કાયમી ધોરણે સ્થળાંતર થઈ ગયા છે અને હજી પણ સ્થળાંતર થાય છે જે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય છે તો ભારતમાં આવી રીતે સ્થળાંતરની પ્રક્રિયા આંતરરાષ્ટ્રીય સ્થળાંતરનું પ્રમાણ પણ થઈ ગયું છે પરંતુ આવું સ્થળાંતર ખૂબ ઓછું છે એટલે કે આંતરિક સ્થળાંતરની પ્રક્રિયા ખૂબ જ ઝડપી થાય છે આંતરરાષ્ટ્રીય સ્થળાંતરની પ્રક્રિયા ખૂબ ઓછી હોય છે હવે આમ ગણી તો આંતરિક સ્થળાંતરમાં સૌથી વધુ સ્થળાંતર ગામડાઓમાંથી શહેરોમાં અને નાના શહેરોમાંથી મોટા શહેરોમાં સ્થળાંતરનું પ્રમાણ સૌથી વધારે થઈ ગયું છે જેના પરિણામે જ શહેરીકરણની પ્રક્રિયા એ વેગવી ગયો છે હવે બીજું સ્થળાંતરનો બીજો પ્રકાર છે કારણ આધારિત સ્થળાંતર તો કારણ આધારિત સ્થળાંતર એટલે શું તો કે એના બે કોઈ કયા કારણે તમે સ્થળાંતર કરો છો કારણ આધારિત સ્થળાંતર કહેવાય તો કારણ આધારિત સ્થળાંતરના બે પ્રકાર છે આકર્ષક સ્થળાંતર અને અપાકર્ષક સ્થળાંતર તો આકર્ષક સ્થળાંતર કોને કહેવાય
तो के नौकरी धंधो व्यवसाय के ऊंचो जीवन धोरण प्राप्त करवा माटे जे लोग स्थळांतर करे छे एने आकर्षक स्थळांतर कहेवाय छे। दाखला तरीके गामडाओमां शिक्षणनुं प्रमाण वधता गामडानी रहेली पेटी शहेरोमां વસવાટ કરવાનું વધુ પસંદ કરવા લાગી। નાના શહેરોમાંથી મોટા શહેરોમાં લોકોનું સ્થળાંતર થવા લાગ્યું। વેપાર કે ધંધો કરનારા વર્ગ છે એ નાના વેપાર નાના શહેરો કરતાં મોટા શહેરોમાં ગામડાઓ કરતાં શહેરોમાં વધુ જોડાવા લાગ્યા। આવી રીતે જે સ્થળાંતર છે એ આકર્ષક સ્થળાંતર છે કે લોકોને નોકરી ધંધો વ્યવસાયનું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે આકર્ષે છે એટલે એને આકર્ષક સ્થળાંતર કહેવાય। જે અપાકર્ષક સ્થળાંતર એટલે શું તો કે વ્યક્તિ પોતે પોતાની મરજીથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરવા માંગતો નથી પણ મજબૂરીમાં એને સ્થળાંતર કરવું પડે છે આને અપાકર્ષક સ્થળાંતર કહેવાય છે। દાખલા તરીકે ગામડાનો એવો વર્ગ છે કે જેની આવક ખૂબ જ ઓછી છે અને ગ્રામીણ વિસ્તારમાં એને કામ પણ મળતું નથી એટલે મજબૂર એને શહેરમાં જઈ મજૂરી કામ કરવું પડે છે તો આને અપાકર્ષક સ્થળાંતર કહેવાય। અને એનું બીજું કારણ પણ કહેવાય તો અપાકર્ષક સ્થળાંતરના અનેક કારણો છે માં પહેલું ગામડાનો નીચો હાવ ઓછી આવક ધરાવનારો વર્ગ કે ગામડાઓમાં જેને એક વીઘો જમીન ન હોય હાવ મજૂરી કામ કરતો તો એ વિચાર કે ગામડાઓ મજૂરી કરવી કરતાં શહેરમાં મજૂરી કરશો તો વધુ વેતન મળશે જીવન સુધરશે આ ઉદ્દેશથી એ પોતે જાય છે પણ પોતાના મરજીથી જતો નથી કારણ કે એને મજબૂરીમાં શહેરમાં જવું પડે છે। તો બીજું આર્થિક વિકાસના કારણે પણ અપાકર્ષક સ્થળાંતર થાય છે। દાખલા તરીકે નર્મદા નદીની આડે બંધ બાંધવાથી ઘણો બધો એનો વિસ્તાર છે એ પાણીમાં ડૂબમાં આવી ગયો તો ત્યાંના લોકોએ પોતાનું વતનની કાયમી માટે છોડી અને ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં કે પ્રદેશોમાં સ્થળાંતર કરવું પડ્યું તો આને અપાકર્ષક સ્થળાંતર કહેવાય છે। એ રીતે ઘણી વખત નદીઓની આડે બંધ બાંધવાને કારણે ઘણા બધા ગામડાઓ ડૂબમાં આવી જતા એ લોકોની પોતાનું વતન છોડી અને જ્યાં અન્ય વિસ્તારમાં જવું પડે છે આને પણ અપાકર્ષક સ્થળાંતર કહેવાય। એ સિવાય મોટા શહેરોની અંદર અમદાવાદ વડોદરા સુરત જેવા મોટા શહેરોની અંદર ક્યાં મહામારી આવે અથવા કોઈ રમખાણ થાય કોમી હુલ્લડો થાય કોમી રમખાણ થાય અને દેશનું કે શહેરનું વાતાવરણ એકદમ દોરાઈ જાય જેને જેને કારણે ઉદ્યોગ ધંધા પડી ભાંગે તો ઘણા લોકો પોતાનો પ્રાણ બચાવવા માટે પોતાનું જીવન બચાવવા માટે કે પોતાનો વ્યવસાય બચાવવા માટે પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ મોટા શહેરો છોડીને નાના શહેરોમાં આવતા રહે છે અથવા તો શહેરો છોડીને ઘણી વખત ગામડાઓમાં પણ પાછું લેવું પડે છે તો આની પણ આની અપાકર્ષક સ્થળાંતર કહેવાય। તો આવું પણ સ્થળાંતર થાય છે અને આવું સ્થળાંતરનું બીજું કારણ જોઈએ તો યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તેને બોર્ડર પરના ગામડાના કે શહેરના લોકો એ વિસ્તાર છોડીને ગામડાઓમાં આવતા રહે છે અને યુદ્ધની પરિસ્થિતિ હોય તેને લોકોનું એવું માનવું છે કે યુદ્ધ થાય તો મોટા શહેરોમાં કદાચ દુશ્મન દેશ આક્રમણ કરે મિસાઈલો આક્રમણ કરે પણ ગ્રામીણ વિસ્તારમાં ન કરે તો એવા સમયે શહેરો છોડીને ગામડાઓમાં આવતા રહે છે। તો ઘણી વખત કોઈ મહામારી આવે જેમ કે અત્યારે કોરોનાની મહામારી ચાલી છે તો આ કોરોનાની મહામારીને કારણે અસર ગામડાઓ કરતાં શહેરોમાં વધુ થવા લાગી એટલે કે મોટા શહેરો છોડે લોકો ગામડાઓમાં આવતા રહ્યા પોતે પોતાનો ધંધો રોજગાર મૂકી દે તો આને પણ અપાકર્ષક સ્થળાંતર કહેવાય। તો સ્થળાંતર આકર્ષક પણ હોઈ શકે કે અપાકર્ષક પણ હોય છે કે આ પાઠમાં આ વિડીયોમાં આપણે આ વિશે ભણ્યું। હવે એકવાર તમે સ્થળાંતરના કારણો વિશે રિપીટ કરી દે કારણ કે પરીક્ષામાં સૌથી વધારે પૂછાવાલાયક સ્થળાંતરના પ્રકારો છે। તો સ્થળાંતરના મુખ્ય બે પ્રકાર અને બંને પ્રકારના પેટા પત્ર એનું મુખ્યત્વે ચાર પ્રકાર થાય તો સ્થળાંતરના પ્રકાર તમને ચાર માર્કનો પાઠ ચારથી પાંચ માર્કનો પૂછાય તો એ સ્થળાંતરનો અર્થ કે વ્યાખ્યા લખી અને એના પ્રકારો જણાવવા પડે તો આ રીતે કોષ્ટક બનાવી પછીના સ્ટેપ બાય સ્ટેપ લખી અને સમજાવી શકાય છે। એટલે કે પહેલું સ્થળાંતરના પ્રકારો લખ્યા તો સ્થળાંતરના પ્રકારોમાં બે મેન બે પ્રકાર સ્થળ આધારિત અને કારણ આધારિત। તો જ્યારે સમજવાની વાત આવે તેને આ રીતે રિપીટ કરે પહેલા તો પહેલો ભાગ આપણે સમજશું સ્થળ આધારિત સ્થળાંતર તો સ્થળ આધારિત સ્થળાંતર એટલે શું તો કે એક સ્થળેથી બીજા સ્થળે વ્યક્તિનો લાંબો સમય સુધી વસવાટ કરવો એટલે સ્થળ આધારિત સ્થળાંતર। એમાં બે પ્રકાર પહેલું આંતરિક સ્થળાંતર
બીજું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર, તો આંતરિક સ્થળાંતર એટલે દેશની અંદર જ એક શહેરમાંથી બીજા શહેરમાં અથવા એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લોકોનું લાંબા સમય માટે વસવાટ કરવો એને આંતરિક સ્થળાંતર કહેવાય. દાખલા તરીકે નાના હળવદ, મૂળ હળવદ જેવા શહેરમાંથી લોકો અમદાવાદમાં સ્થળાંતર થાય, ગામડાઓમાંથી શહેરોમાં સ્થળાંતર થાય, ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં અથવા મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં કે ગુજરાતમાંથી પંજાબમાં કેરળમાં આ રીતે સ્થળાંતર થાય, એ આંતરિક સ્થળાંતર કહેવાય. હવે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર એટલે શું? તો કે એક દેશમાંથી બીજા દેશમાં થતા સ્થળાંતરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય. દાખલા તરીકે ગુજરાતમાંથી યુરોપ અને અમેરિકાના દેશોમાં લોકો મોટા ભાગે નોકરી ધંધો વ્યવસાય કરવા માટે કાયમી ધોરણે સ્થળાંતર થઈ ગયા છે, તો આને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય. આવી રીતે ઉદાહરણ આપી અને એને સમજાવો અને લખો તો સરળતાથી યાદ રહી જાય. એવી જ રીતે કારણ આધારિત સ્થળાંતર જોઈએ. કારણ આધારિત સ્થળાંતર, તો કારણ આધારિત સ્થળાંતરના પણ બે ભાગ છે. આકર્ષક સ્થળાંતર અને બીજું અપાકર્ષક સ્થળાંતર. તો કારણ આધારિત એટલે કયા કારણે વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ લાંબો સમય માટે સ્થળાંતર કરે છે, આને કારણ આધારિત સ્થળાંતર કહેવાય. તો કારણ આધારિત સ્થળાંતરમાં પણ બે પ્રકાર છે, આકર્ષક સ્થળાંતર ને અપાકર્ષક સ્થળાંતર. તો આકર્ષક સ્થળાંતર એટલે શું? તો કે નોકરી ધંધો વ્યવસાય કે ઉચ્ચ જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે લોકો ગામડાઓમાંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરે છે, આને આકર્ષક સ્થળાંતર કહેવાય. દાખલા તરીકે ગામડાના લોકો શહેરનું સારું અને સુખી જીવન જીવવા માટે ગામડાઓમાંથી શહેરોમાં જતા હોય છે, કારણ કે ગામડાઓમાં એની લાયકાત પ્રમાણે કામ ન મળે, પગાર ન મળે, આવક ન મળે. જેણે શહેરમાં એની લાયકાત પ્રમાણે કામ, આવક, પગાર અને પોતાનું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે સગવડો મળે, એટલે ગામડાના લોકોનું શહેરોમાં થતું સ્થળાંતર એ આકર્ષક સ્થળાંતરનું ઉદાહરણ છે. એવી રીતે નાના શહેરોમાં કે મોટા શહેરોમાં થતું સ્થળાંતર એ પણ આકર્ષક સ્થળાંતરનું ઉદાહરણ છે. એવી જ રીતે અલ્પ વિકસિત રાજ્યમાંથી વિકસિત રાજ્યમાં થતું સ્થળાંતર એ પણ આકર્ષક સ્થળાંતરનું ઉદાહરણ છે. એવી રીતે અપાકર્ષક સ્થળાંતર કોને કહેવાય? તો કે વ્યક્તિ પોતે ઈચ્છતો નથી છતાંય મજૂરણ એને એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરે છે અને અપાકર્ષક સ્થળાંતર કહેવાય. દાખલા તરીકે નદીઓની આડે બંધ બાંધવાથી મોટા ભાગના વિસ્તારો લોકમાં આવતા ત્યાંના લોકો પોતાનું વતન છોડી અને અન્ય વિસ્તારમાં સ્થળાંતર કરે છે અને અપાકર્ષક સ્થળાંતર કહેવાય. દાખલા તરીકે નર્મદા બંધ બંધાતા નર્મદાના મોટા ભાગના વિસ્તાર ડૂબમાં આવ્યા, તો અહીંયાના રહેતા આદિવાસી લોકોએ એ વિસ્તાર છોડે અને કાયમી ધોરણે ગુજરાતના જુદા જુદા વિસ્તાર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ આ બધા વિસ્તારોમાં કાયમી ધોરણે સ્થળાંતર કરવા મજબૂર થઈ ગયા, તો આને અપાકર્ષક સ્થળાંતર કહેવાય. તો આવી રીતે આ વિડીયોની અંદર સ્થળાંતરના પ્રકારો, સ્થળાંતરના કારણો, પ્રકારો, સ્થળાંતરનો અર્થ અને સ્થળાંતરની વ્યાખ્યા આપણે સમજાવ એવી આશા રાખું છું કે તમને સરળતાથી આ બધા મુદ્દા સમજાઈ ગયા છે અને સરળતાથી યાદ રહી ગયા છે. કારણ કે આ મુદ્દામાં ઉદાહરણ, અર્થ અને ઉદાહરણ મૂકો એટલે કોઈ પણ મુદ્દો એકદમ સરળ અને સ્પષ્ટ થઈ શકે.